બાકી ચિત્તની વાતો ચોરે ન કરાય શંકરા દુનિયામાં દુઃખ ઘણું હોય પણ દુનિયાને નથી દેખાડતો આ મુનિઓ જીદુનો માથેથી બાપનો હાથ વિયો ગયો છે ને આહુડા જગતને નથી બતાવતો એકલો રોઈ લઈએ છે પણ જો મારી દીવી એસી ને મારા બાપ ઓછીની દીવી એસી તો કોક દી કેને દયા આવશે કોક દી મારી ખબરે આવશે કોક દી મારી ખબરે આવશે આવડ બેટા પણ હમણો વિયો ગયો છે હું દેવલા ઓછીની દીવી નથી ગઈ બેટા મારી વસ્તીને ઓળખતો છે ને આવડે मरी पीली पड़ाईली अबनली मरी रणनी भैसुनी हाँ बड़े दुनिया बजानिया ना वादनी मरा बापा नानिया बड़ियानी हरी हरिया वड़ना इंदाणी ये वाकानी जगह माथे एक दिया वस्ती अरे बापा बहुत दुख पड़ा છે મારા બાપ નાનિયા ભડિયાની દેવી બોલી હતી મારા બાપ હામરેની દેવી બોલી હતી બધા હામરેની દેવી શું હામરે जीवाना ढींगाणा नी देवी मारा बाप जीवाना ढींगाणा नी समय वेला सोखड़िયું કેવું હોય શિવાય ઘણા સંદર્ભા હતા દેવી જમતી હતી હો મારા બાપ જીવા માથે જઈ હેરું મનાણું પણ હાબર મળે અહીંયા તારી કલમ છે આ જગ્યા માથે તારો લખેલો લેખ છે તારો સિતરેલો સોપડો છે મારી લાલ લીટીની સૈની કરનારી છો આજે માથેની વસ્તીનો મુઠ્ઠી કણુકો ખવડાવવા બેઠી છો ને પણ મારી હારું થાય તો જહ કોઈ નથી દેતું તને ખબર છે
આય જરા ગુણપ્રિય તરત કે કલમવારી કોણ છે પણ બેટા આ માથેની વસ્તી કદાચ મારી જીવલેની દીવીની બોલી અને મારા સીધેલા કેડે આયલા જાય મારા જેનજીરા મારા દીપકિયા કદાચ મારી બહીને જમાડી અને 52 પાનાના ચોપડે જો સહી નામું ન કરાવી દઉં ને એ તેથી તો મને જીવલેની દીવીને મને ખોજ લાગી જાય ભાઈ તારી કલમને આ કોઈ પડવા દેતી મારા દાદા ઠાકર સિંહના થલાલી દેવી મારા બાપ જીવાનામની દેવી મરિયા લાલિયાના આ બાબુલાના પहुડા કદાચ જુગ જાય જુગનો પાયો જાય પણ જો મારી કલમને ખોટ લાગવા દઉં અને કદાચ મારી બહેને જો બોલીને બીજો બોલ માંડવા દઉં ને મને પાવાની દીવી ને મને બાપ જીવાની જો ઈ કંકુનો અક્ષર જો વિખાવા દઉં ને તેથી મને જીવલેની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ મારા બાપ હામણ દાસ ના ભગવા ભેખની ઉતાર પેલા માણસો એને કેવડો ઓળતો હોય છે 8 વર્ષે ભગવો પહેરીને હાલી નીકળ્યા પણ એને ઓળતો એની હકતની માથે હતો અરે મેં માયા ધન દોલત તારી પાય માયા નથી તમારા હાહરા વાળા મરી પવાલી
સુધી હાલું જને દીને ના તો પછી ધરો જ આવે નહીં મારી માં ખોડિયાર તારો ઢુકડો હાલા તંદીનો હાલેલો હડકવા હોય આજુ નાયની દેવી ગોરા હવરાજની દેવી હા બે ભાઈ વિચાર કરે કે ભાઈ આ કોઈ આપણા બાવડા ના પડે આ લીમડા ન ઉપડે કઈ કોઈ કારીવેલ વાઘરી નો દીકરો હોય અને ડાકલી નો ટપોરો માને જો આપણી હકતડી આવે ઈ જે દાદો હાલી ડાકલી ના ટપોરી દેવી મારા બાપ લખા ભીમાની મારી દહેરાની પાયુની દેવી મારી ગોળકી ના માયના મંડાણી દેવી મારી પાવાની પારસ ભાઈ ના ગામડા રસી ગયા હો કાળુ બાબા પણ ભાવ કેને કહેવાય અમારે લખા બાપા ને ભીમા બાપા બે ભાઈ હતા અને ધાડામાં મરાણા છે અમારે લખા બાપા ધીંગાણામાં એકનો પારિયો અહીંયા દહેરા અને ભીમા બાપાનો પારિયો માં ગોળકી પણ વર્ષો પછી આ વસ્તી પાસે દિવ્ય માંગણી કરી હતી મારા બાપ લખાઈ મારો ભાઈ ગોળકી બેઠો છે ને હું અહીંયા દહેરા બેઠો છું અમને બે ભાઈને ભેગા કરો અને આ જેનું કદાચ રામપર હોય ટંકારા હોય દેવરી હોય વાંકાનેર હોય આ બેનો બગીચો અને બેટા કદાચ સની હું પાવાની દેવી એ ઈ ગરીબીના પાવા રસાવ્યા છે ને પણ બેટા જો પાવો હુનો થવા દઉં ને તેની મને લખાવી મળી દેવી મને ખોજ લાગી જાય ભાઈ લખા ભી મળી દેવી કોઈ લાગ્યો લાગ મને દેહ જાય વધે જાય અને કદાચ દરિયાના કાંઠે મારા પહોળા પડ્યા હોય અને કોઈ લાગ્યો લાગ માંડે અમારી હકબડી માંડે અમારી હકબડી દીદી દળી આવ્યું દળી હેર ઓલું ખાડું આવ્યું ખાખ દે ઓલું ખાડું આવ્યું ખાખ દે જેની દુધડીએ જોને દીવા મળે મારા દાદા લખાની દેવી મારા બાપા રતનાના એ દીવણાની દેવી મારી પાવાની
મારા દાદા ભગા માવા કાનાની દેવી મારા બાપ લાખાની એ દીવડીની જગ્યા માથે મળે આ વસ્તી માંથી એક દી વેળા એવી હતી ને માથે અણકરિયું આવી તી માથે એ અણકરિયું આવી મરી એક આંખમાં શ્રાવણ બીજી આંખમાં ભાદરવો તો એ મારા બાપ રત્નની દેવી મારા બાપ લાખલાની દેવી માંથી ઉઠતો થયો કષ્ટ મળી લૂટાવા બેઠી લૂટાવા બોલી દીયો શું મારી વસ્તી આહુડા પાડો છો અને કદાચ જો વગર નાણાનો વકીલ ન બની જાવ અને બેટા જો તારા જેલુના તાળા ન તોડી દઉં દેખાડો કોઈ લાગ્યો દેખાડો મારી લાગણી હા ભલે ભલે મને હાલેલા હડકવાના પલવના તમારી વસ્તીના કામ કરું મારી નાયકના કામ કરવું આદરભાઈ ભલે ભલે મારા દહેરાના પાગવાળા મારા બાપ લખા પાગવાળા મારા બાપ લખા પાનેર રાજા વખાણું બાળવો શિર વખાણું સાપાનેર રાજા વખાણું બાળવો જો દેવી ના વખાણ કરું મારી ગઢ પાવાની દેવી મારા બાપા માધમા પજમાની દેવી મારી હુવાવના પર હુરિયા તુબાની ભાઈ હળવદ થી માળિયાથી તમે હળવદ રોડ ઉપર જાઓ કેદારિયાના કાંઠે નદીના કાંઠે આ વસ્તીનો તો ઠીક પણ મારી નાયકનો વિહામો બની ગયા છે જે આપણે સુસવામના દાદા કહીશી ને આ વાહોડિયા કુંડના વડવા છે અમારે માધમા દાદા ને પૈદમા દાદા બાપ દીકરો હતા પોતાના દીકરાને કામ સીધું નદીમાં વાળો આવેલો વાત તો બહુ લાંબી છે પણ ટૂંકમાં કહું દીવો દીકરો પાછો આવ્યો કામ સીધું તું થયું નહીં મારા બાપ પદ્માએ થાર ક્રોધની માલિક આવી વાળાની પારે હાથમાં કાંકરી લઈને છોકરાને મારી દીકરાને દીકરી
જ્યાં કાકરી કપાળની માલીભાઈ દીકરાને લાગી ત્યાંની આ પ્રાણ પંખીને ઉડી ગઈ. એકનો એક દીકરો મારો બાપ માઇકનો વિચાર કરે કે દીકવા હવે મારે જીવી અને શું કરવું, મારે જીવી અને શું કરવું, હવે જીવવું નથી. આજે જગ્યા માથે દાદા બેઠા છે ને અહીંયા હાથે ખાડો ગયો ખોરામાં દીકરાનું મળું અને સેલો શ્વાસો હતો તેથી મારી પાવાની દેવી બાપ માઇકમાં પૈદમાં હોત તો બસની મળી. પણ મને માજીમાં પૈદમાં ઓરતો તો ઈ રહી ગયો. મારી દીવીનો દીવો, મારી દીવીનો દીવો સપાઈ ગયો. મારો માજીમાં પૈદમાં મારો વેલો કપાઈ ગયો. તેથી મારી પાવાની દેવી બોલી ગયો. મારી મોરબી ના માંડ્યા મનાણી દેવી મારા બાપ ઓ મારી હુરાણી ના જોહલી દેવી મારા બાપા ખોળવા એકલની અત્યારે તો પાછા આધ્રુજિયા કુંડના ગામડા રસી ગયા છે. મોરબીની જગ્યા માથે અમારે ખોડા દાદા કોઈ નથી હો, નહીં માં, નહીં બાપ, નહીં કાકા, નહીં કુટુંબ, કોઈ ખબર નાની ઉંમર હતવારાના ઘરે રહી એની ઉસરી મોટા થયા છે. દીવી તો તૈયે સાંભળે કાઢું બાબા. મારા બાપ ખોડવાને દુઃખ નહીં પડ્યું હોય, એને વેલા નહીં પડી હોય, પણ એને આ વસ્તી હાટું થઈ ઈ દુઃખ વેઠી ગયા છે. શું મને ખોડવાની દીવીને મને તપોરો, મારો મને રૂપાની દીવીને મરીના જુની ધાગલી નું તલાબ ધારનારી મારી ધાબડિયારી
કદાચ બાંધેલી નનામી આવે, જાગતું મહાણીઓ આવે, આ મારી મેરડી, આ મારી મેરડી, આ મારી મેરડી. મારી માં પોતડીના બસકાની, મારા દાદા જોધરાના પૈડા ભાગલાની, મારી માં પોતડીના બસકાની. દુઃખ કેને કહેવાય, કસોટી કેને કહેવાય, તો વીતી હોય ને ઈ જાણે, પણ વીતીને ખબર ન હોય ભાઈ. હે મારા બાપ માલાની દેવી, મારા બાપ કુંવરેની દેવી, મારા બાપ ઘોડાની દેવી, ધીરિયામાંથી કેવી વેળા હતી ને, ઈ તો જેને જોયું છે ને મારી નાય એને ખબર છે. એકલો થઈ ગયો તો આમ દેવી જમતી હોય અને ઝૂંપડામાં પડ્યા બે માણા રોતા હોય, અને ઓર તો તમારી માં પોતળીની દેવી નો તો મળી મારું ધીરિયાનું મળે, મારું એકલનું જગતમાં કોઈને મારા બાપની મળે. મારી ઓછી મૂડી છે હો, પણ મારા ધીરિયા એક દી વાંકલીની જગ્યા માથે બોલી સૌ, બાપ માલાની દેવી બોલી સૌ, કુંવરાની દેવી બોલી સૌ, જો એકલનું બાવડું મેલું દેવી છે ભાઈ. મારા બાપ ઠાકરસિંહ ના થલાઈની દેવી, મારા બાપ જીવાના એ ધીંગાણાની દેવી, મારી પવાની દેવી. બેટા જામનગરની જગ્યા માતાજી કાલ હવારે અમર પિયાલો પીને બેઠી છો, અને દુબરી વસ્તીનો કણુકો ખાઈને બેઠી છે, અને અહીંયા દુધબલની દેવીના આશરે કદાચ મને જીવલાની દેવીને હાથ પાડે બેઠા.
કલમ છે ઓ મારા બાપ જીવનની દેવીની કલમ છે બેટા મારી કલમને જો જાબરે પડવા દઉં મારા બાપ જીવાની દેવી મરી પાવાની દેવી મરી નાગરી મળે હાજા કાઢે હવ દેહે તો ભાંગલ વસ્તી હોય ને પેલા ભાંગલ મેરિયા ઘણે નો હોય ભાઈઓ નો હોય હગો ગરીબ હોય ને ગરીબની ગણતરી ભાઈઓ કરે નહીં હગુ કરે નહીં મરી લાગરી ગરીબની ગણતરી ભાઈઓ નો કરે હગુ નો કરે મરી જાય મારા બાપ જીવાની દેવી સિવાય આહુડા કોણલું છે મરી ના और तो लाइफ में हो वो शेरो निहाको नाक में जीवलेनी देवी मरी वस्तुनी आंख में आहुडું આવે ને પવન દેવી થી મને જોયું નો જાય બેટા ને કદાચ મારી વસ્તીના જો આહુડાનો હિસાબ ન કરી દઉં મને બાપ જીવાની દેવી ને મને કોઈ લાગે મરી અરે એ પડેલ પાણ્યું છે નજર તો માંડ પડેલ પાણ્યું શેતરતી નહીં ઊંડા કુવામાં ઉતારી વરતડા વાઢતી નહીં આ જગ્યા માથે મારી કલમ છે ને પણ કદાચ આ હરજી લવજીની દેવીને જો બોલીને બીજો બોલ માંડવા દઉં અને કદાચ એના જગ્યા માથે મારા જેનજીરા મારા દીપક ત્યાં જોઈ જો કલમકારી એટલું કહું છું મારી ભાઈએ જે બોલી બતાવી છે ને બોલી રહી જો અને કદાચ તમારો મુઠ્ઠી ગણુકો આજ મારી ભાઈને ખવડાવી અને બેટા જો સંદર્ભે લેખ ન લખાવી દઉં અને જો એક કણુકાના સહસ્ત્ર કણુકાનું જો નામ ન ભીડાવી દઉં હા મળે